બેંગલુરુ દ્વારા સંચાલિત ભગવદ્ ગીતા શીખો 18 દિવસ 18 અધ્યાય કોર્સમાં આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. પરમ પૂજ્ય નામનિષ્ઠાદાસ પ્રભુ એમના માર્ગદર્શનથી અને એમની પ્રેરણાથી આપણે બધા સાથે મળી અને આજે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ ચેપ્ટર નંબર 5, અધ્યાય 5, કર્મયોગ કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. આપણે ચર્ચા કરી રહ્યા હતા ચોથા અધ્યાયની અને એનું કનેક્શન જોઈ રહ્યા હતા ચોથા અને પાંચમા અધ્યાયનું. તો આપણે ચોથા અધ્યાયમાં જોયું ભગવાનનું દિવ્ય જ્ઞાન, ભગવદ્ ગીતાનો ઇતિહાસ જોયો, કેટલા વર્ષ પહેલા ભગવદ્ ગીતા આ પૃથ્વી ઉપર અને ઓવરઓલ કેટલા વર્ષ પહેલા આવી. તો 20 લાખ વર્ષ પહેલા માનવોના જે પિતાજી કહેવાય છે મનુ મહારાજ, અને એની પહેલા વિવસ્વાન સૂર્યદેવ વિવસ્વાન, તો મનુષ્ય સમાજમાં 20 લાખ વર્ષ પહેલા અને સૂર્યદેવ વિવસ્વાનને 12 કરોડ વર્ષ પહેલા ભગવદ્ ગીતાનું જ્ઞાન આપવામાં આવ્યું, જે કાળક્રમે આખી જે પરંપરા છે લુપ્ત થતી ગઈ. એટલે ફરીથી રિફાઇન કરવા માટે ભગવાને 5000 વર્ષ પહેલા કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ ઉપર અર્જુનજીના મારફત આ જ્ઞાન ફરીથી પાછું રિવાઇટલાઇઝ કર્યું, દિવ્ય જ્ઞાન. અને શા માટે ભગવાન અવતાર લે છે એ જોયું આપણે. પરિત્રણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપના થાય સંભવામી યુગે યુગે. એટલે મુખ્ય જે ભગવાનનો અવતાર લેવા પાછળનું જે કારણ છે એ છે ભક્તોને પ્રોટેક્ટ કરવા માટે, ભક્તોનો ઉદ્ધાર કરવા માટે, દુષ્ટોનો નાશ કરવા માટે અને ધર્મની પુનઃસ્થાપના કરવા માટે. અને એ યથામામ પ્રપદ્યંતે, ભગવાનની શરણે જે લોકો આવે છે એ જેટલી માત્રામાં ભગવાનની શરણે આવે છે એ રીતે ભગવાન એમનો ઉદ્ધાર કરે છે. હમણાં જ જસ્ટ અડધો કલાક પહેલા મારો ભક્તિ વૃક્ષનો ક્લાસ ચાલુ હતો. ભક્તિ વૃક્ષ અઠવાડિક સાપ્તાહિક ક્લાસ છે, અપાર્ટ ફ્રોમ આપણા લેવલ 1, 2, 3, 4, જે એક સેલ્ફ સ્ટડી ગ્રુપ છે જેની અંદર આપણે સંસ્કૃત ભાષામાં શ્લોકનું પઠન કરવાનું ઉચ્ચારણ સાથે શીખતા હોઈએ છીએ અને એક ક્લાસમાં એક શ્લોક એનો ભાવાર્થ આપણે ચર્ચા કરતા હોઈએ છીએ. તો એના ભાગરૂપે ચોથા અધ્યાયનો 11મો શ્લોક આજે અમારા ભક્તિ વૃક્ષમાં હતો, જેમાં અમે યે યથામામ પ્રપદ્યન્તે તામ તતૈથૈવ ભજામ્યહમ મમ વર્તમાન વર્તન્તે મનુષ્યા પાર્થ સર્વશ. જેઓ જેવી રીતે મને શરણાગત થાય છે તે પ્રમાણે જ હું તેમને ફળ આપું છું. હે પાર્થ, સર્વ મનુષ્યો મારા માર્ગનું સર્વથા અનુસરણ કરે છે. તો એના વિશે આપણે જોયું. પછી ચાતુર્વર્ણ મયા સૃષ્ટિ, જે વર્ણાશ્રમ વ્યવસ્થા છે એ ભગવાને જે નિર્માણાધીન કરી છે એ જન્મ અને એના આધારિત નથી, પણ ગુણ અને કર્મ અનુસાર છે. ભૌતિક પ્રકૃતિના 3 ગુણો અને કર્મ અનુસાર આખી વર્ણ વ્યવસ્થા છે. માત્ર બ્રાહ્મણ કુળમાં જન્મ લેવાથી બ્રાહ્મણ નથી થઈ જવાતું. આપણા ગુણ અને આપણા કર્મ છે એ બ્રાહ્મણ જેવા હોવા જોઈએ, તો આપણે બ્રાહ્મણ કહેવાઈએ. અને અકોર્ડિંગલી ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ર. તો એ બધી ચર્ચા આપણે ગઈકાલે ચોથા અધ્યાયમાં કરી. અને હવે પાંચમા અધ્યાયમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કર્મયોગ કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. સ્ટાર્ટ કરતા પહેલા આપણે મંગળતાની કામના કરીશું. શ્રી રાધા ગોવિંદના ચરણોમાં આપણે વંદન કરીશું અને ભગવાન પાસેથી, ભગવાનના પાર્ષદો પાસેથી, ભગવાનના ભક્તો પાસેથી આપણે મંગળતાની અપેક્ષા કરીશું કે આપણી જે યાત્રા છે ભગવાનના દિવ્ય જ્ઞાનને સમજવાની એ સુગમ રહે, સરળ રહે અને એના માટે આપણને શક્તિ આપે. શ્રી રાધા ગોવિંદ કી જય, નરસિંહદેવ કી જય, ગૌર નિતાય કી જય. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મયમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्येव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमो. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंदा. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ સ્વાગત છે બધાનું. જે લોકો વિડીયો ઓન સાથે મને સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે: મુકેશ પ્રભુ, અમરેશનાથ કૃષ્ણદાસજી, મોહનસિંહ વાલસિંહ બારિયાજી, રમા ઠક્કરજી, માનસી,
जी फ्रॉम वडोदरा, नियति सोनी जी फ्रॉम सूरत, विशाखा भट्ट जी, कृष्ण कुमार गुप्ता जी, પૂર્વી નાયકજી, પારુલ નાયકજી, કલ્યાણી જાદવજી, શરદ વ્યાસજી અને શશી ઉદેશીજી, એ સિવાય પણ જે લોકો વિડીયો ઓફ કરીને જોડાયેલા છે એ બધાનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે. તમારા બધાના દ્રઢ ઉત્સાહને, નિશ્ચયને અને ધૈર્યને હું હૃદયપૂર્વક વંદન કરું છું. ઇટ્સ વેરી ડિફિકલ્ટ. રવિવારે, સોમવારે, મંગળવારે કે બુધવારે ચાલુ દિવસોમાં પણ સાંજનો 8 વાગ્યાનો ટાઈમ છે એ બહુ જ પ્રાઇમ ટાઈમ કહેવાય. અને હવે તો આપણે વીકેન્ડ તરફ આગળ વધીએ છીએ. આજે શુક્રવાર થઈ ગયો અને એ સમયે સાંજનો જે સમય છે આપણો પ્રાઇમ ટાઈમ હોય એ સમય આપણે ભગવદ્ ગીતા માટે આપીએ છીએ, ભગવાનના દિવ્ય સંદેશને સમજવા માટે આપીએ છીએ. આજે તમે જુઓ, જેમ જેમ આપણે આગળ વધતા જાય એમ સંખ્યા ઘટતી જાય. ડે 1 ઉપર જેટલા પાર્ટિસિપેટ હોય એના કરતા ધીરે ધીરે 2, 3, 4, 5 આગળ વધી એમ સંખ્યા ઘટતી જાય. પણ મને પ્રભુ એકવાર કહ્યું હતું કે 6 દિવસ સુધી જે લોકો ટકી જાય, જે લોકો છોડવાના હોય ને ક્લાસ, એ પેલા 6 દિવસમાં છોડી દે. 6 દિવસ જે ટકી ગયા ને એ પછી છેક 18મા દિવસ સુધી ટકી જાય. તો 5મા દિવસે તો આપણે આવી ગયા છીએ. હવે ખાલી 1 દિવસનું બેરિયર છે. આઈ હોપ કે તમે બધા જ કન્ટિન્યુઅસ 18 દિવસ સુધી આ યાત્રામાં સાથે રહેશો. તો આપણે સ્ટાર્ટ કરીએ. ચેપ્ટર નંબર 5, અધ્યાય 5, કર્મયોગ, કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ. અધ્યાય 5 નું ઓવરવ્યુ છે, એક ઝાંખી છે. અર્જુનજીનો પ્રશ્ન છે, સંન્યાસ કે કર્મયોગ? કર્મયોગ સંન્યાસ કરતા કઈ રીતે સરળ છે? નિષ્કામ કર્મ એ બંધનમાંથી કઈ રીતે મુક્ત કરે છે? અને સર્વોચ્ચ ઉપર ધ્યાન કેન્દ્રિત કરી અને કઈ રીતે મુક્તિ પ્રાપ્ત કરી શકે? બહુ નાનો અધ્યાય છે, માત્ર 29 શ્લોક છે અને હોપફુલી આપણે 1 કલાકની અંદર આને પૂરું કરવાનો પ્રયત્ન કરીશું. તો પહેલા તો આપણે સમજવું જોઈએ કર્મ અને કર્મયોગ વચ્ચે શું તફાવત છે. તો કોણ કહેશે? એટલીસ્ટ આઈ વોન્ટ 3 to 4 people to participate in this exercise. 3 થી 4 લોકો કમસે કમ જવાબ આપી શકે. કર્મ કોને કહેવાય અને કર્મયોગ કોને કહેવાય? બે વચ્ચે શું ફરક છે? હરે કૃષ્ણ. યસ, હેન્ડ રેસ કરી શકો છો. યસ, જિજ્ઞાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પ્રભુજી, કર્મ ઇઝ આપણે જે કરીએ કે આપણું જે વર્તન હોય, આપણું સારું ખોટું, તે કર્મ. અને કર્મ યોગ એટલે ઘણું ભૂલી ગઈ કર્મયોગ નું મને યાદ હતું પણ ભૂલી ગઈ. ભગવાન જે આપણાથી કરાવે છે ઈ કર્મયોગ કહી શકાય. કર્મનો યોગ ભગવાન આપણને જે નિમિત્ત કરે છે કરાવવામાં. હરે કૃષ્ણ. સારા કાર્યો કરવા એ કર્મયોગ. કૃષ્ણ ભાવનામૃત માટે જે કરવામાં આવે તે કર્મ. જેને બોલવું હોય ને એને હેન્ડ રેસ કરવાનો. બધા એક સાથે આમ બોલવા માંડો તો પછી ખબર ન પડે કોણ બોલે છે. એક તો બધાના કેમેરા ઓફ હોય, કોઈકના કેમેરા ચાલુ હોય, કોઈકના કેમેરા બંધ હોય, ખબર ન પડે કોણ બોલે છે. હેન્ડ રેસ કરવાનો. જેને બોલવું હોય ને એને હેન્ડ રેસ કરવાનો. ઓકે, યસ. હિંમત ચૌહાણજી મહુવાથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. આપણે જે આપણા માટે કરીએ ને એને કર્મ કહેવાય, અને જે ભગવાન માટે કરી, ભગવાનને સમર્પિત કરીને જે કરી એને કર્મ યોગ કહેવાય. હરે કૃષ્ણ. ખૂબ સરસ, વેરી નાઇસ, થેન્ક યુ. યસ, પૂર્વી નાયકજી, તમારે એડ કરવું છે કઈ આમાં? હા, કર્મ એટલે આપણે જે રોજની દિનચર્યા છે જેમાં આપણે કર્મની સામે આપણે કઈ સેલરી કે કઈ લેતા હોય, જેની સામે આપણને કઈ મળતું હોય એ કર્મ, અને જે નિસ્વાર્થ ભાવે આપણે કરીએ એ કર્મયોગ. ઓકે, ખૂબ સરસ. યસ, શશી ઉદેશીજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કર્મ એટલે આપણા માટે કરીએ તે, એટલે કે આપણે સકામ કર્મ, ફળની આશા રાખીને કરીએ તે કર્મ. અને કર્મ યોગ એટલે જોડાવું, એટલે ભગવાન સાથે, ભગવાન કૃષ્ણ સાથે જોડાઈને એને કેન્દ્રમાં, કૃષ્ણને કેન્દ્રમાં રાખીને કર્મ કરવામાં આવે તેને કર્મ યોગ કહેવાય. એટલે કર્મ અને કર્મ યોગ નો આ ડિફરન્સ છે. ખૂબ સરસ, વેરી નાઇસ. બધા જવાબ આપ્યા છે. જિજ્ઞાજી, હિંમતજી, પૂર્વીજી અને શશીજી, બધાના જવાબ સાચા છે. યસ, જિજ્ઞાજી, આઈ થિંક જિજ્ઞાજી ફ્રોમ યુકે. યસ માતાજી, આઈ થિંક યુ પહેલા પણ તમે જી પ્રભુજી. હા, તમે ઘણા સમય પહેલા પણ તમે ક્લાસ અટેન્ડ કરી ચૂક્યા છો. હું વારે અટેન્ડ કરું છું કારણ કે હું દર વખતે કંઈક નવું જ શીખું છું.
ખૂબ સરસ માતાજી, થેન્ક યુ ફોર જોઈનિંગ. યસ, તો કર્મ અને કર્મયોગ. કર્મ એટલે કે જે સકામ કર્મ, ભૌતિક વિશ્વમાં જે કંઈ આપણે કામ કરીએ, જેમ હિંમતજી કહ્યું કે ભાઈ આપણે જોબ કરીએ કે બિઝનેસ કરીએ, આપણા પર્સનલ ફાયદા માટે જે કંઈ પણ ભૌતિક વિશ્વમાં જે કંઈ પણ આપણે કાર્ય કરતા હોઈએ એને કહેવાય કર્મ. જેમ કે આપણે, યસ વિશાખા ભટ્ટજી, આપનો હેન્ડ રેસ છે, આપને કંઈ એડ કરવું છે? હરે કૃષ્ણ. ઓકે, સો એ કર્મ થઈ ગયું, બરાબર, કે જેમાં આપણને કંઈક ફળ સામેથી શું મળશે એ અપેક્ષા સાથે આપણે કરીએ છીએ. અને નોર્મલ શ્વાસ લેવો એ પણ એક કર્મ છે, બરાબર. ભગવાને કહ્યું હતું કે કર્મ કર્યા વગર મનુષ્ય એક ક્ષણ પણ રહી શકતો નથી. તો એ કર્મ થઈ ગયું. અને કર્મ યોગ કે જ્યારે ભગવાન સાથે જોડાઈને આપણે કંઈક કર્મ કરીએ, આપણે જે કર્મ કરીએ એના સેન્ટરમાં આપણે કૃષ્ણને મૂકીએ, ત્યારે એ કર્મ યોગ થઈ જાય છે. ચિત્રમાં તમે જોઈ શકો છો, ડાબી બાજુનું જે ચિત્ર છે તો એમાં એક ઓફિસનું ચિત્ર હોય એવું દેખાઈ રહ્યું છે કે લોકો ઓફિસમાં કામ કરતા હોય. તો નોર્મલી હું ને તમે પણ, આપણે પણ ઓફિસમાં જતા હોઈએ, આપણે કામ કરતા હોઈએ, તો એ આપણું એક કર્મ છે. 30 દિવસ આપણે કામ કરીએ, શા માટે? તો 31મા દિવસે 1લી તારીખે આપણને પગાર મળે, સેલરી મળે, એના માટે આપણે કામ કરીએ. પગાર મળવાનું બંધ થાય તો આપણે ઓફિસ જવાનું બંધ કરી દઈએ. એમને આપણે ના ના મને તો પગાર નહીં મળે તો પણ ઓફિસ જઈશ નહીં. કેમ? તો કે ત્યાં આપણો એક સ્વાર્થ છે. અને જમણી બાજુનું ચિત્ર તમે જોઈ રહ્યા છો, ક્યારનું ચિત્ર છે, કોણ છે એમાં? અને આનો રેફરન્સ કોઈને ખ્યાલ છે જૂના પાર્ટિસિપેટ્સ માંથી? પ્રભુપાદજી છે, રસોઈ ભગવાનની રસોઈ બનાવે છે. ઓકે, હજી કઈ આમાં એડ કરવું કોઈને? પ્રભુજી દેશની બહાર છે, એ ભારત દેશમાં નથી. યસ, બરાબર છે, કરેક્ટ. હજી કોઈને વધારે કઈ એમાં એડ કરવાનું એક્ઝેક્ટ રેફરન્સ સાથે? પ્રભુપાદ છે એ યુએસ ની. યસ, લલિત કુમાર વેદ પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુપાદજી છે યુએસએ માં ભક્તોને પણ પોતે રાંધીને ખવડાવતા હતા. યસ, જ્યારે યુએસ ગયા પ્રભુપાદ, એમની સ્ટોરી બહુ સાંભળવા જેવી છે નવા પાર્ટિસિપેટ થશે એ લોકો માટે, કે કર્મ યોગ કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ હકીકતમાં કોને કહેવાય? આજે નોર્મલી એક 70 યર્સની આસપાસનો વ્યક્તિ હોય એ શું કરે? 70 વર્ષની ઉંમર હોય તો આપણામાંથી પણ 70 વર્ષની ઉંમર હોય, 70 વર્ષની ઉંમરે મનુષ્ય માણસ થઈ જાય ને પછી ઘરની બહાર નીકળવાનું પણ ટાળે બને ત્યાં સુધી. ઘણા લોકો કે કેમ હમણાં દેખાતા નથી? તો ના, 15 દિવસે મહિને માંડ બહાર નીકળી. કેમ? તો ભાઈ હવે શરીર કામ નથી કરતું. સાવ આપણે જેને કહેવાય ને કે બહુ લિમિટેડ આપણું બધું ફિઝિકલ વર્ક થઈ જાય શરીરના કારણે 70 વર્ષે. એ સમયે પ્રભુપાદ 70 વર્ષની ઉંમરે અમેરિકા જાય છે, યુએસ જાય છે. શા માટે? તો કે એમના ગુરુ છે એમને આદેશ આપ્યો હતો કે તમારે પાશ્ચાત્ય દેશોમાં જઈ અને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણના નામનો પ્રચાર કરવાનો છે. તમારે ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવતમ એને દેશ વિદેશની બધી ભાષાઓમાં ટ્રાન્સલેટ કરી અને વિશ્વભરમાં ફેલાવવાનું છે. પ્રભુપાદે બહુ નાની ઉંમરથી એ કૃષ્ણ કોન્શિયસનેસમાં હતા અને પોતાની યુવાનીમાં એમણે દીક્ષા લીધી, એમના ગુરુના સાનિધ્યમાં આવ્યા. પણ સાથે સાથે એમનો પોતાનો ખુદનો બિઝનેસ પણ હતો, બિઝનેસ ચલાવી રહ્યા હતા. અને સાથે સાથે એમણે ફેમિલી પણ હતું, ગૃહસ્થ જીવન જીવી રહ્યા હતા. એ બધું કરતા કરતા એમણે કૃષ્ણ કોન્શિયસનેસમાં કામ કરવાનું શરૂ કર્યું. ઘણી સ્ટ્રગલ કરી, ઘર સાથે, પરિવાર સાથે, બિઝનેસમાં. એ બધી સ્ટ્રગલના અંતે પણ એમણે ખૂબ પ્રયત્ન કર્યા કે કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરવાનો. પણ જોવા જઈએ એટલી સફળતા એમને ન મળી. એમની જીવનના જે મુખ્ય જે ગોલ્ડન પીરિયડ કહેવાય એવા 25 વર્ષની ઉંમરથી શરૂ કરી અને 50, 60 વર્ષ, 30, 40 વર્ષ, 3 થી 4 દાયકા આખે આખા આપી દીધા. શેમાં? તો આપણા જે ગ્રંથ હતા એનું ટ્રાન્સલેશન કરવામાં. શ્રીમદ ભાગવતમ તમે જુઓ છો, આ શ્રીમદ ભાગવતમ, અને આ એક શ્રીમદ ભાગવતમ નથી, આવા 18 વોલ્યુમ છે. એકની અંદર લગભગ કેટલા પેજીસ છે? 769 પાના છે. એવા 18 વોલ્યુમ એમણે લખ્યા, એમણે ટ્રાન્સલેટ કર્યા, એનો ભાવાર્થ કર્યો. શ્રીમદ ભાગવતમની અંદર 18,000 શ્લોક છે. ભગવદ્ ગીતામાં જેમ 700 શ્લોક છે એમ શ્રીમદ ભાગવતમમાં 18,000 શ્લોક છે. એમણે 18,000 શ્લોકનો સંસ્કૃતમાંથી ઇંગ્લિશમાં પેલા એનો અનુવાદ કર્યો,
પછી એનો ભાવાર્થ લખ્યો, એક એક શબ્દનો ટ્રાન્સલેટ કર્યો, ટ્રાન્સલિટરેટ કર્યો, અને લગભગ 3 થી 4 દાયકા પોતાના જીવનના એમાં ખપાવી દીધા. અને પોતે જ અનુવાદ કરે, પોતે જ ભાવાર્થ લખે, કાગળ ઉપર લખીને પોતે ટાઈપરાઇટર ઉપર જઈને ટાઈપ કરાવડાવે, એ પ્રિન્ટ કરવા માટે મોકલે. પૈસા ભેગા થાય તો પ્રિન્ટ થાય, પૈસા ન હોય તો પ્રિન્ટ ન થાય. ડોનેશન લેવા માટે, પૈસા ભેગા કરવા માટે ઘરના ઓફિસના ધક્કા ખાય. એ પ્રિન્ટ થઈ જાય પછી એને વેચવા માટે સેલ્સમેન તરીકે પણ એ જ પાછા ઘરે ઘરે ગલી ગલીઓમાં ફરે ને એમ કરતા કરતા પોતાના જીવનના 30-40 વર્ષ એમાં આપી દીધા. અને 70 વર્ષની ઉંમર એને એમ થયું કે હજી પણ કાંઈ જોઈએ એવું કાંઈ થયું નથી. અને ત્યારે એમને યાદ આવ્યું કે હવે તો મારું શરીર પણ ધીમે ધીમે ક્ષીણ થઈ જશે, મારે ખૂબ જ જતા પહેલા કંઈક તો કરવું છે. અને 70 વર્ષની ઉંમરે જયારે એક કાર્ગો શિપ હોય છે, માલવાહક જહાજ, એમાં બેસી અને અમેરિકા જવા માટે નીકળે છે. રસ્તામાં એમને 2 વખત કાર્ડિયાક એરેસ્ટ આવે છે, હાર્ટ એટેક. અને તેમ છતાં અમેરિકાની ધરતી ઉપર જયારે પગ મૂકે છે ત્યારે એમના ખિસ્સામાં ખાલી 40 રૂપિયા હોય છે, અને હોય છે શ્રીમદ ભાગવતમ ટ્રાન્સક્રિપ્ટ. એ લઈ અને અમેરિકાની ધરતી ઉપર પગ મૂકે છે. કોઈ એમને ઓળખતું નથી, એમની પાસે નથી કોઈ પૈસા, શું કરવું, ક્યાં જવું, કંઈ જ ખબર નથી. પણ તેમ છતાં એક જ મનની અંદર કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ, એમનો દિવ્ય સંદેશ ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવતમ, ભગવાનનું પવિત્ર નામ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એને વિશ્વભરમાં ફેલાવવો પડે. અને લગભગ 1 વર્ષની સ્ટ્રગલ પછી અલ્ટિમેટલી હી ઇઝ એબલ ટુ ડુ વોટ હી વોન્ટેડ ટુ ડુ. અને તમને જાણીને આનંદ થશે કે નેક્સ્ટ 70 વર્ષની ઉંમરે ત્યાં પહોંચ્યા, અને નેક્સ્ટ આવનારા 8 થી 10 વર્ષની અંદર વિશ્વભરમાં 24 કન્ટ્રીમાં 108 થી વધારે રાધા કૃષ્ણના મંદિર એમણે બનાવ્યા. આજની તારીખમાં વિશ્વભરમાં 800 થી વધારે ઇસ્કોનના મંદિર, ગૌશાળા, આશ્રમ, ગુરુકુળ વગેરે છે. 76 ભાષામાં શ્રીમદ ભગવદ્ ગીતાનું ટ્રાન્સલેશન થઈ ચૂક્યું છે. અને વિધિન શોર્ટ ટાઈમ 108 ભાષામાં ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવતમ અવેલેબલ થઈ જશે. અને દુનિયાનો એવો કોઈ ખૂણો નથી, જાપાનમાં જાઓ કે ઓસ્ટ્રેલિયા કે સિંગાપોર કે મલેશિયા કે વિયેતનામ કે થાઈલેન્ડ કે યુરોપના કોઈ પણ કન્ટ્રીમાં, સ્વિટ્ઝરલેન્ડ, જર્મની, બેલ્જિયમ, સ્વીડન, નોર્વે, યુક્રેન, રશિયા, મેક્સિકો, દક્ષિણ અમેરિકાના બધા જ કન્ટ્રી, આર્જેન્ટિના, બોલિવિયા, પેરુ, કેનેડા, યુએસએ, ઇવન શ્રીલંકા, બાંગ્લાદેશ, પાકિસ્તાનની અંદર કરાંચીમાં પણ સવારે 4:30 વાગે મંગળા આરતી થાય છે. ઇસ્કોનના મંદિર આવેલા છે. અને એ દરેક જગ્યાએ, દરેક દેશમાં લોકો સરસ મજાની જગન્નાથજીની રથયાત્રા નીકળતા પણ જોવે છે. એવા લોકો કે જેનો જન્મ ગાય, ભેંસ, બકરાના માંસ ખાઈને થયો હતો, એવા અલગ અલગ ધર્મના, જે હિન્દુ ધર્મ સિવાયના ધર્મના લોકો, એ લોકો અત્યારે શુદ્ધ સાત્વિક જીવન જીવે છે. માંસ મચ્છી તો છોડો, ડુંગળી લસણ પણ નથી ખાતા. આપણે પેન્ટ શર્ટ, ટી શર્ટ, જીન્સ પહેરીને ફરીએ છીએ, પણ એ લોકો ધોતી કુર્તા પહેરે છે, લાંબી શિખા રાખે છે, અને ભગવાનના પવિત્ર નામનું જપ કરે છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ રામ. આને કહેવાય કર્મયોગ, કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. ઇસ્કોનની સૌથી વધારે વસ્તુ કોઈ મને એટ્રેક્ટ કરીને તો એ હતું કે ઘણા બધા સંપ્રદાય છે, ઘણા બધા અલગ અલગ પંથ છે ભારત દેશની અંદર, જે લોકો ધર્મ માટે કંઈક ને કંઈક કાર્ય કરી રહ્યા છે. એક એવા પ્રકારના અમુક સંપ્રદાય છે કે જે ધર્મના નામે ધતિંગ ચલાવતા હોય, એના વિશે આપણે ચર્ચા નથી કરવી. અમુક એવા છે કે જે આપણા ધર્મને પ્રોટેક્ટ કરીને બેઠા છે, કે એ લોકો વિદેશમાં મોટા મોટા મંદિર બનાવે છે, અને ખૂબ સારી વાત કહેવાય. વિશ્વભરમાં એમના મંદિર છે, અને એનાથી શું થાય છે કે એનાથી આપણા ભારત દેશના લોકો જે ત્યાં જઈને વસ્યા છે, એ પોતાની સંસ્કૃતિથી વિમુખ નથી થઈ જતા, એને રિટેઇન કરીને રાખે છે. પણ માત્ર અને માત્ર એક ઇસ્કોન છેલ્લા ભારતના અમુક હજાર વર્ષના ઇતિહાસમાં આપણે જોવામાં આવીને તો એકમાત્ર એવું છે કે જે ન તો બીજાને, આપણા લોકોને બીજા ધર્મમાં જતા રોકે છે, પ્રોટેક્ટ કરે છે, પણ ઇનફેક્ટ બીજી સંસ્કૃતિના લોકોને માસ લેવલે આપણી સંસ્કૃતિ તરફ આકર્ષિત કરે છે. બાકી આપણો ધર્મ એવો નથી કે જે કોઈ બીજાને જઈને કન્વર્ટ કરી નાખે. એવું તો આપણામાં આવતું નથી, કે તલવારના જોરે કોઈનું ધર્મ પરિવર્તન કરી નાખે, કે કઈ લોભ લાલચ આપીને એનું ધર્મ પરિવર્તન થાય, એવું તો આપણે કરતા નથી. આપણા દેશે ક્યારે એવું કર્યું કે બીજા દેશ ઉપર જઈને આક્રમણ કરે ને એની જમીન પચાવી પાડે? એવું તો આપણામાં કઈ આવતું નથી.
ધેટ મીન્સ કે આપણી જે સનાતન સંસ્કૃતિ છે એ ક્યારે સ્પ્રેડ નથી થવાની, એ જેટલી છે એટલી ને એટલી જ રહેશે. પણ ઇસ્કોનના માધ્યમથી તમને એવા કેટલા બધા લોકો દેખાશે કે જે લોકો પાસ્ટ લાઈફમાં બીજો ધર્મ પાળતા હતા, બીજી સંસ્કૃતિમાં રહેતા હતા. વાઇસ વર્ષા ઊંધું જોવા મળે. ભારતમાં રહેતા હોય મુકેશભાઈ નામ હોય, અમેરિકા જઈને માઇકલ થઈ જાય, અહીંયા પુરુષોત્તમભાઈ હોય, કેનેડા જઈને પીટર થઈ જાય. એવા દાખલા ઘરે ઘરે જોવા મળશે. ગ્રીન કાર્ડ માટે બધું અહીંયાથી છોડીને ત્યાં જતા રહે એવા દાખલા તમને ભારત દેશમાં, ગુજરાત રાજ્યમાં ઘરે ઘરે જોવા મળશે. પણ પેલા એનું નામ હોય કરીમ, અને હવે કરીમ એટલે કયા ધર્મમાં હોય તમે સમજી શકો છો. અને ઇસ્કોનમાં જોડાયા પછી એનું નામ થઈ જાય કરુણામય નિમાઈ દાસ. સવારે 4:30 વાગે મંગળા આરતી કરતા તમે જોતા હો ઇસ્કોન બેંગલુરુમાં, તો એક આપણા ડીઓટી છે એ રશિયાના છે, એનું પૂર્વાશ્રમનું નામ કરીમ હતું, અત્યારે એનું નામ છે કરુણામય નિમાઈ દાસ. જ્હોન ગોર્ડન નામ હોય અને એ અહીંયા આવી ભારત દેશમાં અને થઈ જાય જય પતાકા સ્વામીજી ગુરુ મહારાજ. આલ્બર્ટ નામ હોય એ થઈ જાય અમરીશ દાસ. એવા કિસ્સા, એવા જવલ્લે જ જોવા મળે એ ઇસ્કોનમાં જોવા મળે છે કે જેમણે વિશ્વભરમાં ભગવાનના પવિત્ર નામનો પ્રચાર કર્યો અને લોકોને આ તરફ વાળે. બરાબર. તો કર્મ અને કર્મયોગ સૌથી મોટો જે ડિફરન્સ છે એ આ છે કે જ્યારે તમારું કાર્ય જે છે કૃષ્ણ સેન્ટર હોય, કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ કહેવાય, એને કહેવાય. અર્જુનજીની જે મૂંઝવણ છે શું છે? અર્જુનજીની મૂંઝવણ છે કે મારે સંન્યાસમ કર્મણામ કૃષ્ણ પુનર્યોગમ ચ સંશસી યચ્છ્રેય એતયોરેકમ તન્મે બ્રૂહિ સુનિશ્ચિતમ. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવા કહ્યું અને પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આપદેશ આપો છો. હવે આપ કૃપા કરી નિશ્ચિત રૂપે મને કહેશો કે આ બંનેમાંથી કયું વધારે કલ્યાણકારી છે? ફરીથી જો અર્જુનજી બીજા અધ્યાયમાં હોય કે ત્રીજા અધ્યાયમાં હોય કે 5મા અધ્યાયમાં, હંમેશા ભગવાન પાસે શું માગે છે? હરે કૃષ્ણ, શું માગે છે ભગવાન પાસે? કલ્યાણકારી. જે વધારે કલ્યાણકારી હોય એ મને આપો. એમ નથી કહેતા કે મને આ જોઈએ છે આ આપો, અમારી ફેવરિટ વસ્તુ છે એ મને આપો, મને જે પ્રિય છે એ મને આપો, એમ નથી કહેતા. એમ કે છે કે જે મારા માટે કલ્યાણકારી હોય એ મને આપો. યસ. અને અર્જુનની જે ગેરસમજ, થોડા કન્ફ્યુઝ થઈ ગયા છે અર્જુનજી. શા માટે? કે બીજા અધ્યાયનો શ્લોક 11 થી 30માં કૃષ્ણ દ્વારા વર્ણવેલું આત્માનું જ્ઞાન, કે આપણે શરીર નથી આત્મા છે. 31 થી 37માં નિયત ફરજો વિશે વાત થઈ. 42 થી 45માં ફળદાયી પ્રવૃત્તિઓને લીધે આત્માનું ફસાવું. 46 થી 53માં ભક્તિમય સેવા દ્વારા બધી ઉપાધિમાંથી છૂટવાની પ્રક્રિયા. અને ત્રીજા અધ્યાયના 17મા અને 18મા શ્લોકમાં જ્ઞાનમાં વ્યક્તિ માટે કોઈ ફરજ નથી તેમ સમજાવ્યું. 4 શ્લોક, અધ્યાય 4 શ્લોક 33 તમામ પ્રકારના ત્યાગ કાર્યમાં જ્ઞાનમાં પરિણમે છે તે સમજાવ્યું. અને ચોથા અધ્યાયના છેલ્લા શ્લોકમાં ભગવાને ફરીથી અર્જુનને કહ્યું, ઉભો થા અને યુદ્ધ કર. આમ અર્જુનજી છે હવે કન્ફ્યુઝ થઈ ગયા કે ત્યાગ કે કર્મ, બેમાંથી કયું વધારે સારું. ભગવાને કહ્યું ને એમને આગળ જ્ઞાન આપ્યું, કર્મયોગની ચર્ચા કરી, જ્ઞાન યોગની વાત થઈ, સાંખ્ય યોગ આવ્યો. એ બધાના અંતે હવે અર્જુનજીને એક કન્ફ્યુઝન છે કે મારે ત્યાગ કરવાનું છે કે મારે કર્મ કરવાનું છે, કયું સારું છે? કર્મ સંન્યાસ કે કર્મ યોગ? ડાબી બાજુનું ચિત્ર છે, શું દેખાય છે સ્ક્રીન ઉપર? હરે કૃષ્ણ. યસ, બુક ડિસ્ટ્રીબ્યુશન. બે ચિત્ર છે, લેફ્ટ એન્ડ રાઈટ. પુસ્તકોનું વેચાણ કરે. ડાબી બાજુના ચિત્રમાં શું છે? પુસ્તકોનું વેચાણ. બે ચિત્ર છે, 1 અને 2. એકમાં પુસ્તકોનું ડિસ્ટ્રીબ્યુશન થઈ રહ્યું છે, બીજામાં શું છે? ધ્યાનમાં બેઠા છે. Yes. એક સાધુ છે, એકાંત ક્યાંક પહાડ ઉપર જઈને આરામથી ધ્યાન કરી રહ્યા છે, ભગવાનનું ધ્યાન કરી રહ્યા છે, સંન્યાસ લઈને બેઠા છે. તો અર્જુનજીનો પ્રશ્ન છે કે શું કરું, સંન્યાસ લઈ લેવો કે પછી કર્મ કરવું? બે માંથી કયું શ્રેષ્ઠ છે? ભગવાન વાચ, ભગવાન કહે છે, શું કહે છે? સંન્યાસ કર્મ યોગશ્ચ ઈશ્રેયસ કરાવુભો તયોસ્તુ કર્મ સંન્યાસાત કર્મ યોગો વિશિષ્યતે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે ઉત્તર આપતા કહ્યું, મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે, પરંતુ આ બંને પૈકી કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. ભગવાન કહે છે કે મુક્તિ પ્રાપ્ત કરવા માટે તો બંને સારા છે, બંને ઉત્તમ છે. સંન્યાસ છે એ પણ સારો છે અને કર્મ કરવું
એ પણ સારું છે, પણ એ બંને પૈકી એક પેલું કહેવાય ને ગુડ બેટર બેસ્ટ, એ તો બે પૈકી અગર ચોઈસ હોય તો કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ છે એ શ્રેષ્ઠ છે. જ્યારે તમે સંન્યાસ લઈને બેસી જાઓ છો ત્યારે તમે તમારા પોતાના આત્માના કલ્યાણ માટે તો ડેફિનેટલી તમે મુક્તિની પ્રાપ્તિ થશે જ તમને. તમે તમારા આત્માના કલ્યાણ માટે સંન્યાસ લઈ લીધો છે, બધું જ છોડી દીધું છે. પણ જ્યારે ભક્તિયુક્ત કર્મ તમે જ્યારે કરો ત્યારે તમે તમારી સાથે સાથે બીજા કેટલા લોકોનો ઉદ્ધાર કરો છો. જે આગલા ચિત્રમાં દેખાય છે કે જે હિમાલયમાં જઈને બેસી ગયા છે સાધુ બાબા, સારું છે, આપણે એને ક્રિટિસાઇઝ નથી કરતા, કરવા જ ન જોઈએ, આપણે એમના પ્રત્યે રિસ્પેક્ટ હોવો જોઈએ. ડેફિનેટલી એ ભગવાનનું જ નામ લઈ રહ્યા છે, પણ એ થોડોક એમનો જે અલ્ટિમેટ ગોલ છે એ પોતાના પૂરતો સીમિત છે. અને જ્યારે ભક્તિયુક્ત કર્મ કરવામાં આવે, જ્યારે બીજા ચિત્રમાં તમે જોઈ રહ્યા છો કે ટીઓટી છે ડિસ્ટ્રીબ્યુશન કરી રહ્યા છે, શ્રીમદ ભાગવતમ ભગવદ્ ગીતા એને લોકો સુધી પહોંચાડી રહ્યા છે, તો એનાથી બીજા અનેક લોકોના જીવનમાં પોઝિટિવ ચેન્જ લઈ આવશે, એવું ભગવાન કહે છે 5.2માં. એક સ્ટોરી છે, એક બહુ સરસ ચાલ્યું છે, માનવ સેવા અને માધવ સેવા. શું માનવ સેવા છે એ માધવ સેવા એ સમાન છે? કહેવાય ને કે માનવ સેવા એ જ માધવ સેવા. એક સ્ટોરી છે નૃગ રાજાની ઘટના. કેમ કે લલિત કુમાર વેદ પ્રભુ છે હાજર, અવેલેબલ છે. નાનકડી સ્ટોરી છે, શ્રીમદ ભાગવતમની અંદર આવે છે. એક રાજા હતા અને એમની સ્ટોરી છે. કોઈ પાર્ટિસિપેટ્સ, જૂના પાર્ટિસિપેટ્સ માંથી કોઈ શોર્ટમાં બ્રીફમાં કહી શકે છે? યસ, અવની ચૌહાણજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ, હરે કૃષ્ણ. મૃગ રાજાની સ્ટોરી છે કે મૃગ રાજા છે એની પાસે ઘણી બધી ગાયો હતી, એટલે કે આપણે ગણી ન શકીએ અસંખ્ય જેટલી ગાયો હતી. અને એવું માનતા હતા કે એના વિચાર એવા હતા કે અમે ડેઈલી ગાયોનું દાન કરીએ એમ. એટલે કે મૃગ રાજા ડેઈલી એક ગાયોનું બ્રાહ્મણને દાન કરતા હતા. અને એક વખત એવું થયું કે એને ગાયોની દાન તો આપ્યું, પણ બ્રાહ્મણ છે એ રસ્તામાં એનાથી ગાય ભટકી ગઈ. અને ઈ અવાજ આવે છે મારો ક્લિયર પ્રભુજી? હાજી હાજી, બરાબર છે, એકદમ પરફેક્ટ. ઓકે ઓકે, હા. તો ગાય છે બ્રાહ્મણ થી ભટકી ગઈ અને બ્રાહ્મણ થી વિખોટી પડી ગઈ, અને દાનમાં તો દીધેલી હતી, પણ એની પાસે જે ગાય છે એ પાછી એના મૃગ રાજા પાસેના જે એના મહેલ છે એનામાં આવી જાય છે. પણ એ બ્રાહ્મણને ખબર નથી, એટલે મૃગ રાજાને ખબર નથી કે આ મેં દાનમાં આપેલી ગાય છે. એની પાસે ઘણી બધી ગાયો હતી, પરંતુ બીજે દિવસે પાછો બીજો બ્રાહ્મણ આવે છે અને મૃગ રાજાને ખબર નથી, અને એ જ ગાય પાછી બીજા બ્રાહ્મણને દાનમાં દઈ દે છે. એટલે પેલો જે બ્રાહ્મણ હતો એ આવે છે કે ભાઈ તમે કાલે મને આ ગાય દાનમાં આપી હતી, તમે મને આપેલું દાન છે એ બીજા બ્રાહ્મણને દાનમાં આપ્યું છે. એટલે ત્યારે જે બ્રાહ્મણ છે એને કાંઈક શ્રાપ આપે છે, એવું છે. યસ, બરાબર છે. કોઈ હજી આમાં એડ કરવાનું આગળ? હરે કૃષ્ણ. યસ, હરે કૃષ્ણ. એ બ્રાહ્મણ છે એ ગાય પાછી લેવા આવે છે અને એ કે છે કે મારી ગાય તમારા ગૌશાળામાં પાછી આવી ગઈ છે. પણ નૃગ રાજાએ તો એને અજાણતા, ખબર નથી હોતી કે આ ગાય મેં આપેલી પાછી આવી છે, તો અજાણતા જ એને બીજા બ્રાહ્મણને ગાય આપી દીધી. તો બંને બ્રાહ્મણો વચ્ચે ઝઘડા થાય છે અને બંને બ્રાહ્મણોની બોલાચાલી થાય છે. અને પછી તે જે બ્રાહ્મણને ગાય આપી હતી અને તે પાછી આવી ગઈ હતી, તો એના લીધે તે નૃગ રાજાને શ્રાપ આપે છે બ્રાહ્મણ. અને એમ કે અને ગરોળીના યોનિમાં જવા માટે કહે છે, એટલે કે એમ કે જીવજંતુમાં જશે અવતાર. અને પછી એ નૃગ રાજાને શ્રાપ લાગે છે. તો એ ભગવાન એને પૂછે છે, એનું મૃત્યુ થાય છે. ભગવાન એને પૂછે તારે પેલા તારું એક પાપ છે એ પેલા ભોગવવું છે કે પુણ્ય છે? આટલું બધું તે ગાયોનું દાન કરેલું તો પુણ્ય ઘણું બધું છે, તો પુણ્ય ભોગવવું છે કે પેલા પાપ ભોગવવું છે? ત્યારે નૃગ રાજા કહે છે કે મારે પાપ ભોગવી લેવું છે, પછી હું શાંતિથી મોક્ષ પ્રાપ્તિ તમારી શરણમાં રહીશ. એટલે એને ગરોળીનો અવતાર આવે છે અને એ કુવામાં મોટા સ્વરૂપમાં
ગરોળી હોય છે. પછી કૃષ્ણ ભગવાનના બાળકો જ્યારે કૃષ્ણ અવતારમાં કૃષ્ણ ભગવાન સાથે ફરતા હોય છે, ત્યાં એને કુવામાં જો ડોકિયું કરે છે બાળકો, અને જોવે છે તો ગરોળી મોટી જોવે છે એટલે ડરી જાય છે, અને કૃષ્ણ ભગવાન પિતાને બોલાવે છે કે તમે આને કાઢી આપ, આ મોટી બધી ગરોળી છે, ડર લાગે છે અમને. તો કૃષ્ણ ભગવાન સમજી જાય છે કે આ તો આનો બરાબર આનો સમય પાપ કર્મ પૂરું થઈ ગયું છે, એટલે એને હવે મારે મોક્ષ પ્રાપ્તિ આપવી જ પડશે એમ કરીને એનો હાથ અડાડે છે અને બહાર કાઢે છે, અને તરત જ એ મનુષ્ય યોનિમાં આવી જાય છે અને શરણે કૃષ્ણને પગે લાગે છે અને શરણે આવી જાય છે, અને પછી એનો ઉદ્ધાર કરે છે કૃષ્ણ ભગવાન. એટલે પણ રાજા નૃગને ફળદાયી પ્રવૃત્તિ, એટલે એને વધારે તો દાન કરવાનો શોખ હતો, અને એની સકામ ઈચ્છા હતી, સકામ કર્મ કરતો હતો, એટલે એને આ યોની મળી હતી એમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, થેન્ક યુ, ખૂબ ખૂબ આભાર શશી ઉદેશીજી એન્ડ અવની ચૌહાણજી. યસ, તો ખૂબ જ સરસ. પ્રભુજી પણ એમણે એક પુણ્ય કર્મ કર્યું હતું, એ હિસાબે એમને ભગવાને મુક્તિ આપી છે. બુક ડિસ્ટ્રીબ્યુશન માં કઈ શેર કર્યું હતું કઈ એમણે રાજાએ મંદિર વિષ્ણુ મૂર્તિ મંદિરમાં બનાવવામાં દાન આપેલું. એટલું Yes. એડ કરવાનું હતું મને. કરેક્ટ, સાચી વાત છે. બે વસ્તુ, એને જે ભગવાનનું મંદિર બનાવવા માટે એમણે ડોનેશન આપ્યું હતું, અને સાથે સાથે હસ્તપ્રત ત્યારે જે લખાતી શાસ્ત્રોની, એ હસ્તપ્રત લખવા માટે પણ એમણે સહયોગ કર્યો હતો. એટલે એના જે સારા કર્મ જે હતા, ઓબ્વિયસલી ગાયોનું દાન પણ સારું જ કર્મ હતું, પણ આ સ્ટોરી જે શ્રીમદ ભાગવતમની જે એનો રેફરન્સ એ છે કે ઇવન તમે નિષ્કામ રીતે કરવામાં આવેલું કર્મ પણ તમને છેલ્લે બંધનમાં તો બાંધે જ છે. એમણે ખૂબ જ સારી ભાવનાથી જ દાન કર્યું હતું. ગાયોનું દાન ને જે કંઈ પણ કર્યું હતું, એ પ્રોસેસ જે હતી આખી બહુ શુદ્ધ ભાવનાથી જ પડી હતી, પણ કોઈ કારણોસર એમાં થોડીક મિસ્ટેક થઈ ગઈ, અને મિસ્ટેકના કારણે જે શ્રાપ મળ્યો તેનું ફળ ભોગવવા માટે એમને પાછું ગરોળી બનીને આવવું પડ્યું. એટલે ઇવન આપણને એમ થાય કે હું તો દાન કરું છું ને ડોનેશન આપું છું ને બહુ સારી જગ્યાએ ને ગરીબો માટે, પણ આપણને ખબર નથી કે એ જે આપણે ડોનેશન આપીએ છીએ એનું અલ્ટિમેટલી શું થાય છે, ક્યાં જાય છે, અને ઇવન સારું થાય તો પણ કર્મનો જે સિદ્ધાંત છે એ સારા કર્મ, હજી આગળ આપણે 7મા 8મા અધ્યાયમાં વધારે ડિટેલમાં આને સમજશું, 8મા અને 9મા અધ્યાયમાં. તો એ પાછું સારું ફળ એટલે તો કે સ્વર્ગમાં, તો એ ભોગવવા માટે પાછું આવવું જ પડે છે, મુક્તિ નથી આપતું. એટલે કર્મ બંધનમાં તો બાંધે જ છે. જે 4 પ્રકારના કર્મની આપણે ચર્ચા કરી હતી, વિકર્મ, કર્મ, નિષ્કામ કર્મ અને અકર્મ, તો એમાંથી પહેલા 3 જે છે એ વિકર્મ, અકર્મ અને નિષ્કામ કર્મ, એ તમને કર્મના બંધનમાં તો બાંધે જ છે. સારો હોય તો સારું ને ખરાબ હોય તો ખરાબ, એ ભોગવવું જ પડે છે. જ્યારે એક એવી વસ્તુ છે કે જે આ બધા જ કર્મના બંધનમાં બાંધતી નથી, એ છે અકર્મ. ને અકર્મ એટલે કે ભક્તિમય સેવા, ભગવાનના પવિત્ર નામનો જાપ કરો, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એ આપણને બાંધતી નથી, મુક્ત કરે છે. ભગવાનને ભોગ ધરાવો, સરસ મજાનું આપણે વ્યંજન બનાવીને ભગવાનને ભોગ ધરાવીને પ્રસાદ રૂપે જ્યારે આપણે ગ્રહણ કરીએ, એ ભક્તિમય સેવા છે. આપણે શાસ્ત્રોનું શ્રવણ કરીએ, કૃષ્ણ પ્રત્યાર્થે યજ્ઞ કરી, કૃષ્ણ પ્રત્યાર્થે કરવામાં આવતું જે કંઈ પણ કાર્ય છે એ અકર્મ છે. તો ફળદાયી પ્રવૃત્તિ અને એના કારણે નૃગ રાજા એનું પતન, તો એ આખી સ્ટોરી છે. ત્યાગની યોગ્ય સમજણ ભક્તિ રસામૃત સિંધુમાં આવેલી છે કે જ્યારે મુક્તિ મેળવવા માટે આતુર વ્યક્તિઓ પરમ પુરુષ ભગવાનને લગતી વસ્તુઓનો ત્યાગ કરે છે, તેમને ભૌતિક માને લે છે, ત્યારે તેમનો ત્યાગ અપૂર્ણ કહેવાય છે. મુક્તિ, મુક્તિ છેલ્લે તમારે ઇવન મુક્તિ માટે પણ જો કરવામાં આવેલો ત્યાગ છે તો એ પણ અપૂર્ણ કહેવાય છે. એટલે હકીકતમાં ભગવાનનો જે પરમ ભક્ત હોય છે એને તો કોઈ આકાંક્ષા નથી, એને મુક્તિની પણ આકાંક્ષા નથી, કેમ કે એ પણ એક જાતની ઈચ્છા જ થઈ ને કે ભાઈ મારે મુક્તિ મેળવવી છે. તો ભગવાનનો ભક્ત છે એને તો મુક્તિની પણ ઈચ્છા નથી, એને તો માત્ર ને માત્ર ભગવાનની નૈષ્ઠિક ભક્તિ કરવાની જ ઈચ્છા છે. કર્મ યોગ કે કર્મ સંન્યાસ, જે મનુષ્ય ન તો કર્મ ફળનો તિરસ્કાર કરે છે અને ન કર્મ ફળની ઈચ્છા રાખે છે, તેને નિત્ય સંન્યાસી જાણવો જોઈએ. હે મહાબાહુ અર્જુન, આવો મનુષ્ય સર્વ દ્વંદ્વોથી રહિત થઈને ભૌતિક બંધનને સહજમાં પાર કરીને સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે.
એટલે કે પરિણામોનો ત્યાગ કરો, ક્રિયાનો નહીં. નામાચાર્ય હરિદાસ ઠાકુર ભગવાનના પરમ ભક્ત હતા. તમને જાણીને આશ્ચર્ય થશે કે એમનો જન્મ એક મુસ્લિમ કુળમાં થયો હતો. બાય બર્થ હી વોઝ મોમેડન. અને તેમ છતાં જ્યારે ચૈતન્ય મહાપ્રભુના અને એમના પાર્ષદોના સંસર્ગમાં આવ્યા તો એમની શ્રદ્ધા જાગી હરિનામમાં, અને ભગવાનના પવિત્ર નામનો જાપ કરતા, દિવસ રાત ભગવાનના નામનો જાપ કરતા, રોજની 192 માળા કરતા. એક માળા કરતા આપણને 7-8 મિનિટનો 10 મિનિટનો સમય લાગે છે શરૂઆતમાં, અને વિથ પ્રેક્ટિસ મે બી 6-6.5 મિનિટમાં એક માળા થઈ શકે. એ 192 માળા, એક માળામાં 108 મંત્ર, અને એક મંત્રમાં 16 વખત ભગવાનનું નામ, એટલે રોજના 3 લાખ વખતે ભગવાનનું નામ લેતા. અને એ થઈ જાય એના પછી બીજું કંઈ કાર્ય કરતા. તો એમનું પતન કરવા માટે, એમને હેરાન કરવા માટે ઘણા બધા પ્રયત્નો થયા. ત્યાંના જે બંગાળના નવાબ હતા એમણે કીધું કે તું આ શું કરી રહ્યો છે, તું તો કાફિર થઈ ગયો છે, તું આ બીજાના ભગવાનનું નામ લે છે. એમને લાલચ આપવાનો પ્રયત્ન કર્યો. એમને ત્યાંના શહેરની જે ગણિકા હતી એ મોકલી એમની પાસે, એમનું તપોભંગ કરવાનો પ્રયત્ન કર્યો. તો એ તપોભંગ તો શું થવાનું, 3 દિવસ 4 દિવસ આવીને ગણિકા હાથમાં માળા લઈને બાજુમાં હરે કૃષ્ણ કરતી થઈ. છેલ્લે કંઈ જ ન કામ ચાલ્યું ત્યારે એમણે તેના સૈનિકોને મોકલ્યા અને ત્યાં ઊભી બજારે એમને કોરડા મારવાની સજા આપી કે જ્યાં સુધી આ મૃત્યુ ન પામે ત્યાં સુધી એને ચાબુક કોરડા મારતા રહ્યો. અને મારી મારીને સાવ અધમુઆ થઈ જાય છે ને એમ લાગે છે કે મરી ગયા, ત્યારે એને નદીમાં ફેંકી દે છે. અને એમની અંદર જીવ હોય છે જે ગયો નથી હોતો, નદીમાં તરતા તરતા બીજી જગ્યાએ જાય છે, ઊભા થઈને પાછા હરે કૃષ્ણ કરવા માટે. તો હકીકતમાં જે ભગવાનનો જે ભક્ત છે એ કેવો છે, તો કે એ પરિણામોનો ત્યાગ કરે છે, ક્રિયાની નહીં. આવો મનુષ્ય સર્વ દ્વંદ્વોથી રહિત થઈ ભૌતિક બંધનને સહજમાં પાર કરી સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. દ્વંદ્વો કહેવાય. દ્વંદ્વ કોને કહેવાય? સુખ દુઃખ, ગરમી ઠંડી, દિવસ રાત, આ બધા દ્વંદ્વ કહેવાય. એ સુખ દુઃખથી રહિત થઈ ગયો. એને કઈ સુખ કે દુઃખ એના માટે બધું સમાન છે. એ ભગવાનના નામમાં એટલા લીન થઈ ગયા હોય છે. સંન્યાસસ્તુ મહાબાહો દુઃખમાપ્તુપમોયત યોગયુક્તો મુનિર્બ્રહ્મ ન ચિરેણાધિગચ્છતિ. ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મોનો પરિત્યાગ કરવા માત્રથી કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી. પરંતુ ભક્તિમય સેવામાં પરોવાયેલો વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. ભૌતિક કર્મોનો પરિત્યાગ કરવાથી કોઈ સુખી નથી થતું, પણ જે ભક્તિમય સેવામાં પરોવાયેલો હોય એવો મનુષ્ય છે પરમેશ્વરને તરત પ્રાપ્ત કરે છે. તમે સંન્યાસ લઈને બેસી જાઓ પણ તમારું મન જે છે એ જો ઇન્દ્રિય તૃપ્તિમાં રહ્યું હોય તો એનાથી તમને કોઈ જ એમાંથી સુખ નથી મળતું. પણ જે ખરેખર ભક્તિમય સેવાઓ કરે છે, તમે જોયું હશે ઇસ્કોનના ડિવોટીઝ તમે જુઓ ને તો હંમેશા હસતા જ હોય. નગરમાં જતા હોય ને તો સંકીર્તન કરતા હોય, કૂદકા મારતા હોય, હરે કૃષ્ણ હરે કૃષ્ણ, ભગવાનના નામમાં એવા લીન હોય કે એને પરમ સુખની પ્રાપ્તિ થાય છે. યોગયુક્તો વિશુદ્ધાત્મા વિજિતાત્મા જીતેન્દ્રિય સર્વભૂતાત્મા કુર્વન્નપી ન લિપ્યતે. જે મનુષ્ય ભક્તિ ભાવે કર્મ કરે છે, જે વિશુદ્ધ આત્મા છે અને જે પોતાના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખી શકે છે, તે સૌને પ્રિય હોય છે અને બધા જીવો તેને પ્રિય હોય છે. એવો મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી. ચિત્રમાં તમે જુઓ તો સરસ આ બધું ભગવાનનું કાર્ય છે. ભગવાનના ભક્તો છે એને પ્રસાદ આપવો. અત્યારે અયોધ્યાની અંદર બધી જે સેવાઓ ચાલી રહી છે, કેટલા બધા આપણા ઇસ્કોનના ડિવોટીઝ છે ત્યાં સેવા આપી રહ્યા છે, બુક ડિસ્ટ્રીબ્યુશન કરી રહ્યા છે. તો કોઈ પેલું પ્રસાદમાં ભંડારામાં ભગવાનનું જમવાનું બનાવી રહ્યા છે, ભોગ બનાવી પ્રસાદ ઓફર કરી અને પછી બધા જે ભક્તો જે બધા આવે એમને પીરસી રહ્યા છે. કોઈ રસોઈ બનાવી રહ્યું છે, કોઈ બીજી કઈ સેવા આપી રહ્યું છે. એટલે જે ભગવાનની ભક્તિમાં કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ કોને કહેવાય? તો કે જે ભગવાનને લગતું કર્મ એ કરવું. તો આ રીતે કરનારો જે કર્મ છે એ કઈ રીતે, એ ક્યારે પણ દુઃખી થતો નથી. સવાલ આપણને થાય કે આ જગતમાં રહીને વ્યક્તિ પોતાની ફરજ કેવી રીતે નિભાવી શકે? આપણે શું કરી શકીએ? આપણે કઈ રીતે ભગવાન માટે કર્મ કરી શકીએ? ભાઈ મારે તો જોબ છે, બિઝનેસ છે. તમે કહો આ બધું છોડીને આ જતા રહ્યો ને બુક ડિસ્ટ્રીબ્યુશન કરો, આપણાથી તો ન થાય. તો આપણે શું કરી શકીએ? બહુ સરસ એક્ઝામ્પલ ભક્તિ વિનોદ ઠાકુરજીનું આપણે લઈએ છીએ કે ભક્તિ વિનોદ ઠાકુરજીએ કહ્યું હતું કે 8+8+8, 8 કલાક તમે આપો તમારા શરીર માટે, સુવાના ઉઠવાના, આપણે જે કંઈ પણ ખાવા પીવાના, નાવા ધોવાના, જે કંઈ પણ શરીરની દેહ ધાર્મિક બધી ક્રિયાઓ છે એના માટે 8 કલાક. બાકીના 8 કલાક તો કે ભાઈ જોબ માટે, બિઝનેસ માટે, ઘર પરિવાર ફેમિલી જે કંઈ પણ છે એના માટે. અને બાકીના 8 કલાક તો કે ભગવાન માટે.
એમાં તમે શું કરી શકો? એમાં ભગવાનનું નામ લો, માળા કરીએ, ચેન્ટિંગ કરીએ, ભગવદ્ ગીતાનું વાંચન કરીએ, ક્લાસ અટેન્ડ કરીએ, મંગળા આરતી કરીએ, ભગવાનનો ભોગ બનાવીએ, પ્રસાદ રૂપે કરીએ. એ સિવાય આપણે શું કરી શકીએ? તો આ ઇસ્કોન મેંગલુરુનો આપણો ઓનલાઈન કોર્સ ચાલે છે. કેટલી બધી સેવાઓ છે. આજથી 2 વર્ષ 2.5 વર્ષ પહેલા જયારે હું આમાં જોડાયો તો હું પણ એક તમારી જેમ સ્ટુડન્ટ તરીકે જ જોડાયો હતો. પછી બેચ પૂરી થઈ ત્યારે એક ફોર્મ ભરવાનું આવ્યું કે ભાઈ તમે કોઈ વોલન્ટિયર સેવાઓ આપવા માંગો છો? તો મેં કીધું હા, હું ઝૂમ કોહોસ્ટની સેવા આપવા માંગુ છું. જેમાં આપણા ક્લાસમાં અત્યારે હેમાંગી માતાજીને, સુરક્ષા માતાજીને, અમરીશ પ્રભુ જે સેવા આપે છે કોહોસ્ટ તરીકે, તો મેં એમાં ફોર્મમાં નામ લખ્યું. તો એમાં હું જોડાયો. પછી પ્રીચિંગ સેવા છે. તમને એમ લાગે તમને સારું બોલતા આવડે છે, સારું એક્સપ્લેન કરતા આવડે છે, તો તમે ટીચર બની શકો. તમને પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન બનાવતા આવડે છે તો એની સેવા છે. તમને ગુજરાતી ને ઇંગ્લિશ ભાષાનું સારું જ્ઞાન છે તો ભાષાંતર ટ્રાન્સલેશન સેવા છે. મોટાભાગનું આપણું સાહિત્ય છે સંસ્કૃતમાં કે ઇંગ્લિશમાં છે, તો એ બધું ટ્રાન્સલેટ કરી તો એની સેવા અલગ છે. તમને સરસ મજાનું ભજન ગાતા આવડે છે, કીર્તન ગાતા આવડે છે, તો એ સેવા તમે આપી શકો. રોજ આપણો ક્લાસ શરૂ થાય એની પહેલા તમે જુઓ 2 ડિવોટીસ એક શ્લોક પઠન કરે, એક અનુવાદ કરે. જેમ આજે સ્વભક્તિ શ્રી દેવીદાસી માતાજી અને ભક્તિ ચૌહાણજીએ અનુવાદની સેવા આપી, શ્લોક પઠનની સેવા આપી, તો એ સેવા તમે આપી શકો. કોઈને કોઈ કંઈક ને કંઈક સ્કિલ હોય આપણામાં. કોઈકને સારા ચિત્ર બનાવતા આવડતા હોય તો એ સરસ મજાના રાધા કૃષ્ણના પેઇન્ટિંગ બનાવી શકે. તમે જેટલા પણ આપણા સ્લાઇડની અંદર ચિત્ર જોતા હોજો કૃષ્ણ ભગવાનના સરસ મજાના, એ બધા પ્રભુપાદના ડિસાઇપલ્સે બનાવેલા છે. તો આ કોઈ પણ રીતે કોઈની પાસે કોન્ટેક્ટ સારા હોય, ઘણા બધા કોન્ટેક્ટ હોય, તો એવું કહી શકે ભાઈ મને આ કોર્સ કરવાથી ખૂબ ફાયદો થયો, હું મારા 5 મિત્રોને આ કોર્સમાં જોડીશ, 10 મિત્રોને, મારા ફેમિલી મેમ્બરને હું આ કોર્સમાં જોડીશ. કોઈની પાસે લક્ષ્મીજીની કૃપા હોય, ધન સારું એવું હોય, તો એ આટલો મોટો આપણો કોર્સ ચાલે છે, નિઃશુલ્ક કોર્સ છે, આની 1 રૂપિયો પણ ફી નથી. પણ ચલાવવા માટે તમને ખબર છે ઘણા બધા સંસાધનો જોઈએ. ઝૂમમાં અલગ અલગ અત્યારે એક સાથે, અત્યારે હું અને તમે જયારે વાત કરી રહ્યા છીએ ને ત્યારે જ ઇસ્કોન મેંગલુરુના એટ પ્રેઝન્ટ આ મિનિટે 35 થી 40 લાઈવ ક્લાસ ચાલી રહ્યા છે અલગ અલગ ભાષામાં. અલગ અલગ ભાષામાં અલગ અલગ લેવલ 1 2 3 4 5 ના 35 થી 40 ક્લાસ ચાલી રહ્યા છે. એના માટે ઘણો બધો ખર્ચો થાય, સંસાધનો લાગે. બધા વોલન્ટિયર્સ નિઃશુલ્ક સેવા આપે છે, પણ ટેકનોલોજી છે તો એક્સપેન્સિવ હોય, સર્વરનો કોસ્ટ અલગ હોય, ઝૂમનું આ બધું પેઇડ વર્ઝન ચાલતું હોય એની અલગ કોસ્ટ હોય. પછી જે ફેસબુક ઉપર જે આપણે એડવર્ટાઇઝમેન્ટ કેમ્પેન ચલાવીએ છીએ, જેમાંથી હું ને તમે આ કોર્સમાં જોડાયા છીએ, એ ફેસબુકને એડના અલગ પૈસા આપવાના થાય. રાધા કૃષ્ણનું મંદિર આપણું નિર્માણાધીન છે, તો એ મંદિર બનાવવામાં પણ ખર્ચો થાય. પ્રભુનું તો સપનું છે, નામનિષ્ઠા પ્રભુનું, કે અત્યારે આપણે માત્ર ઓનલાઈન કોર્સીસ ચલાવીએ છીએ, પણ એક આખી રેસિડેન્શિયલ સ્કૂલ ત્યાં ઊભી કરવી, જે અત્યારે ઓલરેડી બની રહી છે મેંગલુરુમાં, કે જ્યાં જઈને તમે યુનિવર્સિટીની જેમ આખું મોટું લાઇબ્રેરી હોય, હોલ હોય, ક્લાસરૂમ હોય, ત્યાં જઈને તમે ભગવદ્ ગીતાનો ઓફલાઈન કોર્સ કરી શકો, અઠવાડિયું રોકાઈને, 15 દિવસ રોકાઈને. આ બધા માટે સંસાધનની જરૂર પડે, લક્ષ્મીની જરૂર પડે. તો કોઈની પાસે વધારે સગવડતા હોય તો એ રીતે ડોનેશન આપી શકે, કોઈ સમયનું દાન આપી શકે, કોઈ સ્કિલ આપી શકે. કોઈ પણ રીતે આપણી પાસે જે વસ્તુ હોય એ આપણે કૃષ્ણને અર્પણ કરી શકીએ. જે મનુષ્ય કર્મનું ફળ પરમેશ્વરને સમર્પિત કરી આસક્તિ રહિત થઈને પોતાનું કર્તવ્ય કર્મ કરે છે, તે જેમ કમળપત્ર જળથી અસ્પર્શ રહે છે તેમ પાપ કર્મોથી અલિપ્ત રહે છે. યોગીજનો અનાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા પણ કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે. યોગીજનો જે છે એ અનાસક્ત થઈ જાય, એની કોઈ વસ્તુ માટે આસક્તિ નથી હોતી. એ જે કંઈ પણ કાર્ય કરે છે, શરીર, મન અને બુદ્ધિ, એ માત્ર ને માત્ર આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે. યુક્ત કર્મ ફલમ ત્યક્ત્વા શાંતિમાપ્નોતિ નૈષ્ઠિકીમ અયુક્ત કામ કારેણ ફલે સક્તો નિબધ્યતે. ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે, કારણ કે તે પોતાના સર્વ કર્મના ફળ મને અર્પિત કરે છે. સરસ મજાનું ચિત્ર છે. કોણ છે આ ચિત્રમાં? શું રેફરન્સ છે? કોઈને ખ્યાલ છે? હરે કૃષ્ણ. અદ્વૈત આચાર્ય છે. યસ, અદ્વૈત આચાર્યજી, આપણા આચાર્ય જે પરંપરા છે, આપણે જે પંચતત્વ મંત્ર બોલીએ છીએ, જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદા, એમાં અદ્વૈત આચાર્ય છે એ છે. અને શું કરે છે? તો એ શાલિગ્રામ, એમની પ્રાર્થનાના કારણે ચૈતન્ય મહાપ્રભુજી આવ્યા હતા ને, અદ્વૈત શાલિગ્રામ પૂજા કરી અને આહવાન કરે છે ભગવાનનું, અને એમના આહવાનથી ચૈતન્ય મહાપ્રભુ આ પૃથ્વી ઉપર સાક્ષાત કૃષ્ણના સ્વરૂપે 500 વર્ષ પહેલા હરિનામ સંકીર્તનનો પ્રચાર કરવા માટે અવતાર ધારણ કરે છે. તો એ જે ભગવાનનો ભક્ત છે, ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય જે શું કરે છે, કારણ કે તે પોતાના સર્વ કર્મ ફળ મને અર્પિત કરે છે, અને નીચે
જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન હોતો નથી તથા જે પોતાના શ્રમના ફળનો લોભી છે તે બદ્ધ થઈ જાય છે. નીચેનું ચિત્ર તમે જુઓ તો એક વ્યક્તિ છે, ફોટો જોઈને એવું લાગે છે કે માંસાહાર કરી રહ્યો છે, એક નોનવેજ ખાઈ રહ્યો છે અને દારૂ પી રહ્યો છે. જે પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે જે કામ કરે છે, જે ભગવાન સાથે સંલગ્ન નથી, તે પોતાના શ્રમના ફળનો લોભી છે, તે બદ્ધ થઈ જાય છે અને પછી નેક્સ્ટ જન્મમાં એને આ પૃથ્વી ઉપર આવવું પડે છે. જે મનુષ્ય, જે પ્રાણીને મારીને, જેની હત્યા કરીને પોતાની ઇન્દ્રિય તૃપ્તિ એને કરી હતી, અલ્ટિમેટલી એ પ્રાણી બનીને એ આવે છે અને પછી એ મનુષ્ય બનીને આવીને એની હત્યા કરે છે. બરાબર? તો આ કર્મની સાયકલ છે. જે ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય છે એને શાંતિ મળે છે, કારણ કે તે કર્મના ફળ ભગવાનને અર્પિત કરી દે છે, એ બદ્ધ થતો નથી. અને જે પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે કર્મ કરે છે એ બદ્ધ થઈ જાય છે. એઝ સિમ્પલ એઝ ધેટ. સર્વ કર્માણી મનસા સંન્યસ્તા સસ્તે સુખમ વશી નવદ્વારે પુરે દેહી નૈવ કુર્વન્ન કાર્ય. જ્યારે દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે છે, ત્યારે તે નવદ્વારવાળા નગર, નવદ્વારવાળું નગર એટલે કે આપણું આ શરીર જે છે એને નવદ્વારવાળું નગર કહેવાય છે. કયા કયા નવ દ્વાર છે? તો આ નાકના આપણા જે બે પોયણા છે, બે આંખ, બે કાન, આપણું જે મુખ છે, આપણું જનનેન્દ્રિય અને ગુદામાર્ગ. તો આ જે નવ દ્વારવાળું જે નગર છે, તો ભગવાન કહે છે કે જે દેહધારી જીવાત્મા જ્યારે પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે છે, ત્યારે તે નવદ્વારવાળા નગર એટલે કે આ શરીરની અંદર કશું કર્યા કે કરાવ્યા વગર સુખપૂર્વક રહે છે. કોણ? કે જે પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે અને બધા કર્મોનો પરિત્યાગ કરે છે. પરંતુ જ્યારે કોઈ મનુષ્ય અવિદ્યાને નષ્ટ કરનારા જ્ઞાનથી પ્રબુદ્ધ થાય છે, ત્યારે જેવી રીતે દિવસે સૂર્ય દ્વારા બધું પ્રકાશિત થાય છે, તેવી રીતે તેના એ જ્ઞાનથી બધું જ પ્રગટ થઈ જાય છે. જેને વિદ્યાનું જ્ઞાન થઈ ગયું છે, અવિદ્યાને નષ્ટ કરે છે, એ પ્રબુદ્ધ થઈ જાય છે. એના માટે જેમ દિવસે કેમ અંધારું હોય, મતલબ જ્યારે પણ અંધારું હોય ત્યારે સૂર્ય આવે તો એનાથી બધું અંધારું દૂર થઈ જાય છે. અને એવી જ રીતે અજ્ઞાન રૂપી જ્ઞાન છે, અજ્ઞાન રૂપી જે અંધકાર છે એ જ્ઞાનથી દૂર થઈ જાય છે, પ્રગટ થઈ જાય છે. જ્યારે મનુષ્યની બુદ્ધિ, મન, શ્રદ્ધા તથા આશ્રય સર્વથા ભગવાનમાં સ્થિર થઈ જાય છે, ત્યારે તે પૂર્ણ જ્ઞાન દ્વારા સર્વ સંશયોથી વિશુદ્ધ થઈને સીધો મુક્તિ પંથે આગળ વધે છે. જ્યારે એને ક્લેરિટી આવી જાય છે, બુદ્ધિ, મન, શ્રદ્ધા બધું જ સર્વથા ભગવાનમાં સ્થિર થઈ જાય છે, ત્યારે એની શું થાય છે? તો એની ગતિ કઈ રીતે થાય છે? તો સીધો મુક્તિના પંથ ઉપર આગળ વધે છે. અને જે નથી કરી શકતો એની મુક્તિ થતી નથી. વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે ગવિ હસ્તિની સુની ચૈવ સ્વપાકે ચ પંડિતા સમદર્શિના. વિનમ્ર સાધુ તેમના યથાર્થ જ્ઞાનના પ્રતાપે વિદ્વાન તથા વિનયી બ્રાહ્મણને ગાય, હાથી, કૂતરા તથા ચંડાળને સમાન દ્રષ્ટિથી જુએ છે. ચિત્રમાં શું દેખાય છે અહીંયા? હરે કૃષ્ણ. હાથી, ગાય, કૂતરો, ચાંડાળ અને સન્યાસી. બધામાં ભગવાન દીઠે છે. લાઈટ ચાલુ રાખો ને. ભૂલી ગયો લે. મને એક વખત બેઠું નથી. પ્રભુજી બધામાં એક સમાન જુએ છે, પ્રભુને જુએ છે. યસ, કરેક્ટ. જે વિદ્યા વિનય સંપન્ન બ્રાહ્મણે વિનમ્ર સાધુ છે, શું કરે છે? તો જો તમે જો ગાય છે, હાથી છે, કૂતરો છે, ચંડાળ છે, બ્રાહ્મણ છે, બધાની અંદર તમે ઝૂમ કરીને જુઓ તો શું દેખાય છે? બધાની ભગવાન, બધાના આત્મામાં ભગવાન દેખાય છે. ભગવાન કૃષ્ણ ભગવાન બધામાં દેખાય છે. તો જે વિનમ્ર સાધુઓ છે એ શું કરે છે? તેમના યથાર્થ જ્ઞાનના પ્રતાપે એ બધાની અંદર શું કરે છે? ગાય, હાથી, કૂતરા, ચંડાળ બધાને સમાન દ્રષ્ટિથી જુએ છે, કેમ કે એમને ખ્યાલ છે કે આ બધાની અંદર પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ છે, એમનો વાસ છે. બધાની અંદર કૃષ્ણ છે. વ્યક્તિ કેવી રીતે તમામ જીવો પ્રત્યે સમાન દ્રષ્ટિથી જોઈ શકે? તો બાહ્ય સ્પર્શે સ્વસક્તાત્મા વિંદત્યાત્મની યત સુખમ સબ્રહ્મ યોગ યુક્તાત્મા સુખમ અક્ષયમ અશ્નુતે. આવો જીવન મુક્ત પુરુષ ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રત્યે આકૃષ્ટ થતો નથી, પરંતુ હર હંમેશ સમાધિમાં નિમગ્ન રહીને પોતાની અંદર જ આનંદનો અનુભવ કરે છે. એ રીતે આત્મ સાક્ષાત્કાર પામેલો પુરુષ પરબ્રહ્મમાં એકાગ્ર હોવાને કારણે અનંત સુખ ભોગવે છે.
નામાચાર્ય હરિદાસ ઠાકુરનું તપ ભંગ કરવા માટે ત્યાંનો નવાબ છે ત્યાંની નગરવધુને મોકલે છે, ગણિકાને મોકલે છે. પેલી ખૂબ જ સુંદર તૈયાર થઈને ત્યાં જાય છે અને કહે છે કે મારે તમારી સાથે સંસર્ગ કરવો છે. અને હરિદાસ ઠાકુર છે તો પોતાની માળા કરતા હોય, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એ કે છે થોડી વાર રાહ જુઓ, બેસો તમે, હું વાત કરું તમારી સાથે, મારી માળા પૂરી કરી લો. તો પેલીને એમ કે ઠીક છે, 2-5 મિનિટમાં હમણાં માળા પૂરી થઈ જશે. એને ક્યાં ખબર, આ તો 192 માળા કરે છે. એટલે એ તો એની માળામાં લાગી ગયા. 2 મિનિટ, 5 મિનિટ, કલાક, 2 કલાક, 4 કલાક. પેલી બેઠી તાકીને કે હવે હું અત્યારે જાઉં છું, કાલે આવીશ. તો હા, કઈ વાંધો નહીં. બીજા દિવસે આવે છે, હા બસ થોડીક વાર માળા પૂરી થઈ જાય ને એટલે કરું. પેલી રાહ જુએ છે 2 કલાક, 4 કલાક, 6 કલાક, 3 દિવસ, 4 દિવસ આવે છે. પછી એને લાગે છે કે આની પાસે કંઈક એવું છે કે હું આટલી સુંદર, અહીંયાના મોટા મોટા રાજા મહારાજા પણ એમ કે મારા સાથે વાત કરવા માટે, મારી એક ઝલક મેળવવા માટે આમ લાઈનમાં ઉભા હોય, અને આને હું રોજ અહીંયા પેલું કે ને દુનિયા હે મેરે પીછે લેકિન મેં તેરે પીછે, આવું શું છે કે જ્યાં મારી પાછળ બધા લોકો આવે છે, આની પાસે કંઈક એવું છે કે જે મારી પાસે નથી, શું છે એવું? અને પછી એને કહે છે કે તમારી પાસે શું છે? પછી હરિદાસ ઠાકુર એને આપી દે તુલસીની માળા, કે આલે બેન બેસી જા બાજુ. અને પેલી જે ગણિકા હોય છે બેસી જાય છે અને એ ચેન્ટિંગ ચાલુ કરે છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. અને એ પણ પછી સાધ્વી બની જાય છે. તો આવો જે જીવન મુક્ત પુરુષ છે કેવો છે, તો કે એને પોતાની અંદર જ આનંદનો અનુભવ થાય છે. એને આનંદ માટે ક્યાંય બહાર નથી જવું પડતું. કોઈ પૈસાની અંદર કે કોઈ વ્યક્તિની અંદર કે કોઈ વસ્તુની અંદર એને સુખ લેવા માટે નથી જવું પડતું. એને સુખ અંદર જ મળે છે. આત્મ સાક્ષાત્કાર પામેલો પુરુષ પરબ્રહ્મમાં એકાગ્ર હોવાને કારણે અનંત સુખ ભોગવે છે. એને કોઈ ગણતરી નથી કરી શકાતી. બાકી બધું જે સુખ છે કેવું છે, એને તમે ટેન્જિબલ હોય, માપી શકાય. તમને કોઈ વસ્તુ ભાવતી હોય તો એની લિમિટ હોય. તમે ભાઈ ગુલાબ જાંબુ ભાવતા હોય તો 5 જાંબુ ખાઈ શકો, 10 ખાઈ શકો, 15, 25, 50, એનાથી વધારે લિમિટ આવી જાય. કોઈ પણ વસ્તુ, જેટલા પણ ભૌતિક સુખ છે એની એક લિમિટ છે. એનાથી વધારે તમે એને ભોગવી શકતા નથી. જ્યારે જે આત્મ સાક્ષાત્કાર પામેલો મનુષ્ય જે છે એ કેવો છે? નામાચાર્ય હરિદાસ ઠાકુર, કે જે મુસ્લિમ કુળમાં જન્મ લીધો હોવા છતાં ચૈતન્ય મહાપ્રભુ એમને પદવી આપે છે નામાચાર્ય. કે જે લોકો જગન્નાથપુરી આવ્યા હતા એમને ખ્યાલ હશે, જગન્નાથપુરીની યાત્રામાં આપણે ગયા હતા 2022માં ઓક્ટોબરમાં, ત્યારે હરિદાસ ઠાકુરની સમાધિ આવેલી છે કે જ્યાં બેસી અને રોજ 192 માળા કરતા, 3 લાખ વખત ભગવાનનું નામ લેતા. એટલે એ તો કેવું છે કે જેને સ્વાદ લીધો હોય, જેને ચાખ્યું હોય એને જ ખબર હોય. તો આવો જે પરબ્રહ્મમાં એકાગ્ર હોવાને કારણે અનંત સુખ ભોગવે છે. ये ही संस्पर्शजा भोगा दुख योनये एवते आदयंत्यवंत कौंतेय न तेषु रमते बुध. બુદ્ધિશાળી મનુષ્ય જે છે એ ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખ ઉપભોગમાં રસ લેતો નથી, કારણ કે તે દુઃખના મૂળ કારણરૂપ બની રહે છે. હે કૌંતેય, આવા સુખોનો આદિ તથા અંત હોય છે, તેથી સુજ્ઞ મનુષ્ય તેમાં આનંદ લેતો નથી. પેલા ફુદા હોય એ લાઈટ પ્રત્યે આકર્ષાય. એની જે ઇન્દ્રિય જે છે ને, ઇન્દ્રિય તૃપ્તિ એ પેલી આંખની અંદર અથવા તો પ્રકાશ સાથે કનેક્ટેડ છે. પછી એ એટલા બધા પેલું કહેવાય ને કે આગ પ્રત્યે આકર્ષાય કે છેલ્લે એમાં જ બળીને ભસ્મ થઈ જાય. પેલું માછલી છે તો માછલીને પેલું કાંટામાં પેલું એને ટ્રેપમાં ભરાવે અને એના માટે થઈને પછી એ પોતાનું જીવન ગુમાવી દે. ભમરો હોય તો ભમરાની ઘ્રાણેન્દ્રિય બહુ તીવ્ર હોય, એને પોતાની ઇન્દ્રિય તૃપ્તિ ઘ્રાણેન્દ્રિય, એની સૂંઘવાની શક્તિ એનાથી થાય. અને એ એના માટે સૂંઘવા માટે ફૂલની અંદર જતા રહે, પછી જયારે ફૂલના પાંદડા એના જે છે પાંખડીઓ છે જયારે બીડાઈ જાય ત્યારે એની અંદર જ અંદર ભમરાનો નાશ થઈ જાય. હાથી છે તો હાથીની જે સ્પર્શેન્દ્રિય છે ને એ બહુ એક્ટિવ હોય. એને તમે જો હાથીને આમ પાણીમાં અડોટવું ગમે, ધૂળમાં અડોટવું બહુ ગમે. એને સ્પર્શ સુખની બહુ કામના હોય. અને એને પણ ટ્રેપ કરવા માટે શિકારી છે ઝાડ બિછાવે અને પછી એના ખાડાની અંદર એ પડી જાય અને એ પછી એનો પણ નાશ થાય. એટલે બધા જ જે પશુ પક્ષીઓ જે છે, બધા જીવ જે છે, અલ્ટિમેટલી ઇન્દ્રિય તૃપ્તિના ચક્કરમાં જ પોતાનો નાશ કરે છે, એનું પતન થાય છે. પણ જે બુદ્ધિશાળી મનુષ્ય છે એને ખબર છે કે અલ્ટિમેટલી આ બધા સુખોપભોગ છે એ દુઃખના કારણરૂપ બની રહે છે. હે કૌંતેય, આવા સુખોનો આદિ તથા અંત હોય છે, તેથી સુજ્ઞ મનુષ્ય તેમાં આનંદ લેતો નથી. અને 5 મિનિટમાં આપણું પૂરું થાય છે. છેલ્લા 2 કે 3 જ શ્લોક છે બાકી. અલગ અલગ રીતે આપણે ઇન્દ્રિય તૃપ્તિ માટેના ઘણા બધા રસ્તાઓ અવેલેબલ છે અને આપણને ખબર છે કે અલ્ટિમેટલી દુઃખના જ પતનના જ કારણ બને છે.
જો વર્તમાન શરીરનો ત્યાગ કરતા પહેલા કોઈ મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના આવેગોને સહન કરી લે તથા વાસના અને ક્રોધના વેગને રોકી શકે તો તે યોગી છે અને તે આ જગતમાં સુખી હોય છે. જે આના ઉપર કમાન્ડ મેળવી લે, જે આના ઉપર કંટ્રોલ મેળવી લે, એ જ આ જગતમાં સુખી હોય છે. અને છેલ્લે 5મા અધ્યાયનો છેલ્લો શ્લોક, 29મો શ્લોક, ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુરદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. બહુ જ સરસ શ્લોક છે અને ભગવદ્ ગીતાના જે ઇમ્પોર્ટન્ટ શ્લોક છે એમાંનો એક શ્લોક છે, કંઠસ્થ કરવા યોગ્ય શ્લોક છે. આ શ્લોકને શાંતિ સૂત્ર કહેવામાં આવે છે, પીસ ફોર્મ્યુલા કહેવાય છે. જેને પોતાના જીવનમાં શાંતિ જોતી હોય એણે આ શ્લોકનું પઠન કરવું જોઈએ. ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુરદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. મને સમસ્ત યજ્ઞો તથા તપશ્ચર્યાઓનો પરમ ભોક્તા, સમસ્ત ગ્રહો તથા દેવોનો પરમેશ્વર તેમજ સમસ્ત જીવોનો હિત કરતા શુભેચ્છક મિત્ર તરીકે જાણી મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. આપણા જીવનમાં આપણી નાની મોટી પણ ક્યાંક કોઈ ઓળખાણ હોય ને તો આપણે આમ પેલું કહેવાય ને કે આપણને ટેન્શન ફ્રી થઈ જાય. માની લો કે તમે અમદાવાદમાં રહેતા હો અને તમારા ઘરમાં ચોરી થઈ જાય, 5-7 લાખ રૂપિયાની લૂંટ થઈ જાય, તમે ટેન્શનમાં આવી જાઓ, હેરાન પરેશાન થઈ જાય. ઓ બાપરે, કેટલી મહેનત કરીને બધું ભેગું કર્યું હતું, બધું જતું રહ્યું. ત્યાં અચાનક તમને યાદ આવે કે તમારા એરિયાના, તમારા વિસ્તારના જે પોલીસ કમિશનર છે એ તો તમારા પપ્પાના મિત્ર છે. એને તમે સીધો ફોન લગાવો કે અંકલ આપણા ઘરે ચોરી થઈ ગઈ છે. પોલીસ કમિશનર કે જેની સાથે તમારા પપ્પા એક જ ક્લાસમાં ભણતા, એક જ રૂમમાં રહેતા, રૂમમેટ હતા, સાથે બધું કે ને કે એક ટિફિનમાંથી સાથે જમવાનું ખાતા. એમને જયારે ખબર પડે કે ભાઈ એમના મિત્રના પુત્રને ત્યાં ચોરી થઈ ગઈ છે એટલે તરત જ આખી પોતાની પોલીસ ફોર્સ કામે લગાડે, પેલા સ્નાઇફર ડોગ્સ ને બધા મોકલે, બધું પેલું ફોરેન્સિક લેબ થાય, સીસીટીવી નો ફૂટેજ લેવામાં આવે, યુદ્ધના ધોરણે બધું કામ થાય. અને બપોર સુધીમાં તો 2-3 હિસ્ટ્રી સીટરને પકડીને સાંજ સુધી તો બધું મુદ્દાબાલ લઈને બધું હાજર થઈ જાય. સવારે ચોરી થઈ હતી ને સાંજ પડે તો તમારું બધું જે કઈ ગયું તો પાછું આવી જાય, ખુશખુશાલ થઈ જાવ. તમને કોઈ ટેન્શન છે ના? કેમ? તો કે પેલા પોલીસ કમિશનર આપણા ઓળખીતા છે, આપણા ઓળખાણમાં છે. આવું તો ડગલે ને પગલે આપણે પેલું કે આપણા વિસ્તારના MLA કે MP આપણને ઓળખતા હોય તો આપણે બધી જગ્યાએ એની સાથે ફોટો પડાવીને બધા ફેસબુકમાં મૂકીએ. આ તો આપણને ઓળખે છે, ચાચા વિધાયક છે અમારે. નાનકડી એમથી પેલી ઓફિસમાં કોઈ પેલા મેઇન હોદ્દા ઉપર કોઈ વ્યક્તિ હોય ને તો આપણે આમ 2 ફૂટ હવામાં કે આ તો આપણા ઓળખીતા છે, આપણી ઓળખાણ છે. ત્યાં ટિકિટ ક્યાંક ન મળતી હોય તો આપણે એ તો VIP કોટામાં આપણી ટિકિટ થઈ જશે, આપણી બહુ ઓળખાણ છે. દરેક કંપની હોય, કંપનીની અંદર એક મેનેજિંગ ડાયરેક્ટર હોય, ક્રિકેટ ટીમ હોય એનો કેપ્ટન હોય, સ્કૂલમાં પ્રિન્સિપાલ હોય, એક સ્ટેટમાં ચીફ મિનિસ્ટર હોય, એક કન્ટ્રી હોય એમાં પ્રેસિડેન્ટ કે પ્રાઇમ મિનિસ્ટર હોય. અને આમાંથી કોઈને આપણે ઓળખતા હોય, કોઈ સાથે આપણો સંબંધ હોય તો આપણે આમ વિધાઉટ ટેન્શન ફરીએ. પ્રાઇમ મિનિસ્ટર સાથે આપણી અંગત ઓળખાણ છે, ચીફ મિનિસ્ટરને તો અમારા ઘર જેવો સંબંધ છે, કોઈ ટેન્શન નહીં. આટલા નાના મોટા ભૌતિક વિશ્વના હોદ્દાઓ જે કહેવાય કે જે સાવ ક્ષણભંગુર છે, 2-5 દિવસ 2-5 વર્ષમાં બધા બદલી જવાના હોય, એમાં જો આપણી ઓળખાણ હોય તો આપણને કોઈ ટેન્શન નથી આવતું. આપણે પેલું કહેવાય ને કે એકદમ બિંદાસ ફરીએ છીએ. 5.29 એવું કહે છે, શું કહે છે? ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ. બધા લોકોના મહેશ્વર, કોઈ એક પૃથ્વીની વાત નથી થતી. આ પૃથ્વી જેવા તો કેટલા અલગ અલગ પ્રકારના 14 લોક છે. એ બધા લોકના જે સ્વામી છે, સર્વલોક મહેશ્વરમ. અને બધા જ યજ્ઞ તથા તપશ્ચર્યાઓના જે પરમ ભોક્તા છે, સમસ્ત ગ્રહો તથા દેવોના જે પરમેશ્વર છે, સમસ્ત જીવોના હિત કરતા શુભેચ્છક મિત્ર તરીકે જાણી. એ કોણ? તો કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ. એ શું છે? ભોક્તારામ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુરદમ સર્વભૂતાનામ. એ બધા એ આપણા પોતાના હૃદયમાં બિરાજમાન છે ને આપણા સુહૃદ, આપણા શુભચિંતક છે, મિત્ર છે. જ્યારે આપણને એ ખબર પડી જાય કે કોઈ પ્રેસિડેન્ટ કે પ્રાઇમ મિનિસ્ટર કે ચીફ મિનિસ્ટર કે MLA કે MP કે કેપ્ટન કે પોલીસ કમિશનર નહીં, આખા વિશ્વના જે સ્વામી છે, કૃષ્ણ છે, એ મારા મિત્ર છે,
हमारे साथ हो रघुनाथ हमें किस बात की चिंता शरण में रख दिया है मात अभी किस बात की चिंता. તો એના જીવનમાં શાંતિ આવે છે. સુરદમ સર્વભૂતા નામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતી. મને સમસ્ત ગ્રહો તથા તપશ્ચર્યાઓનો પરમ ભોગતા, સમસ્ત ગ્રહો તથા દેવોનો પરમેશ્વર તેમજ સમસ્ત જીવોનો હિત કરતા શુભેચ્છક મિત્ર તરીકે જાણી મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. જો તમારા જીવનમાં શાંતિ ન હોય તો 5.29 કંઠસ્થ કરી લેવો જોઈએ. જેમ 2.7 છે બીજા અધ્યાયનો 7મો શ્લોક, એ તમારા જીવનનું કન્ફ્યુઝન દૂર કરવા માટે, તમે કોઈ દ્વિધામાં હોય એમાંથી બહાર લાવવા માટે છે. કાર્પણ્ય દોષો પહત સ્વભાવ પૃચ્છામિ તો આન ધર્મ સમ્મૂઢ ચેતા યચ્રેયસ્યા નિશ્ચિતમ બ્રુહિ તન્મે શિષ્યસ્તે હમ શાદિમાન ત્વામ પ્રપન્નમ, શરણાગતિનો મંત્ર છે. એવી રીતે આ જે 5.29 છે શાંતિ સૂત્ર છે. વારંવાર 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 ખોલી અને કંઠસ્થ કરી લેવો જોઈએ. અને જો આપણા જીવનમાં શાંતિ ન હોય તો આનું વારંવાર પઠન કરવું જોઈએ. ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુરદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. તો આપણા જીવનમાં ડેફિનેટલી પરમ શાંતિનો અનુભવ થશે. આ ભગવાન જે છે, જે સર્વલોક મહેશ્વરમ છે, એ આપણા મિત્ર છે, આપણા ફ્રેન્ડ છે, આપણી સાથે છે. તો અધ્યાય 5 અહીં પૂર્ણ થાય છે. અર્જુનજીનો પ્રશ્ન, સંન્યાસ અથવા કર્મયોગ. શા માટે કર્મયોગ સંન્યાસ કરતા શ્રેષ્ઠ છે? કઈ રીતે નિષ્કામ કર્મ બંધનમાંથી મુક્ત કરે છે? અને છેલ્લે અલ્ટિમેટલી શાંતિ સૂત્ર, કઈ રીતે આપણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પર આપણું ધ્યાન કેન્દ્રિત કરી અને બધા જ જીવનના જે આધિ વ્યાધિ ઉપાધિ ચિંતા તણાવ સ્ટ્રેસ એ બધામાંથી આપણે મુક્તિ પામી શકીએ. સો વિથ ધીસ વી કન્ક્લુડ ચેપ્ટર નંબર 5. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. भगवत गीता की जय. सदगुरुदेव की जय. जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्री वासादि गौर भक्त वृंदा. ઊંડો શ્વાસ લઈને બે હાથ ઊંચા કરી વિડિયો ઓન કરીને મોટા અવાજે મારી સાથે બધા જ બોલજો. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ ફોર જોઈનિંગ. નીરવ આશરજી, રાજ પટેલજી, કૌશલ પટેલજી, પ્રીતિ ગાંધીજી, વિશાખા ભટ્ટજી, વેલુભા વાઘેલાજી, શૈલેષભાઈ શેઠજી, પૂર્વી નાયકજી, સુરક્ષાબેન પટેલજી, કલ્યાણી જાદવજી, રમાબેન ઠક્કરજી, કૃષ્ણકુમાર ગુપ્તાજી, ભૂપેન્દ્રભાઈ, મુકેશજી, અમરીશનાથ કૃષ્ણદાસજી, પારુલ નાયકજી, માનસીજી, રાગિણીજી, સ્વભક્તિ શ્રી દેવીદાસીજી, તરુણ ખારવાજી એન્ડ જિજ્ઞાજી. બધાનો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ ફોર જોઈનિંગ. તરુણ ખારવાજી તો ક્યાંક બાઇક ચલાવી રહ્યા છે અને હેલ્મેટ પહેરેલું છે અને તેમ છતાં ચાલુ બાઇકે ક્લાસ અટેન્ડ કરી રહ્યા છે. પ્લીઝ ટેક કેર પ્રભુ, ધ્યાનથી ચલાવજો, ડ્રાઇવિંગ ઉપર ફોકસ રાખજો. થેન્ક યુ ફોર જોઈનિંગ. ખૂબ ખૂબ આભાર બધાનો. કોઈ ક્વેશ્ચન્સ હોય, ક્વેરીઝ હોય, પ્રશ્ન હોય તો આપ પૂછી શકો છો ચેટ બોક્સમાં અથવા હેન્ડ રેઝ કરીને. આવતીકાલે સાંજે 7:30 વાગે શ્લોકા પઠન શરૂ થશે. 8:05 ઓછી આપણે બધા સાથે મળીને એક માળા કરીશું અને 8 વાગ્યાથી અધ્યાય 6 ની ચર્ચા કરીશું. યસ. તો કોઈ પ્રશ્ન હોય તો પ્રશ્ન આપણે લેશું.